રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. ઊંચો ગીર ગિરનાર વાદળથી વાતો કરે, ગિરનારની સ્થૂળ દ્રષ્ટિની ઊંચાઈ સાથે એની આધ્યાત્મિક ઊંચાઈ પણ આંકવા જેવી છે. એના ગુરુ શિખર પરના મંદિરના ભગવાન દત્તવદૂતની મૂર્તિના નહીં પણ ભગવાનના ચરણારવિંદના દર્શન થાય છે. વિરાટ સ્વરૂપમાં વિભુએ ચરણો પૃથ્વી પર પધરાવ્યા છે. ગુરુ શિખર ઉપર દત્ત ભગવાનના આ ચરણારવિંદ એ વિરાટ સ્વરૂપના દ્યોતક છે. અવધૂતજી ભક્તોની સાથે ગિરનાર ઉપર ચડી રહ્યા છે. હરિમરકટાય સ્વાહા. પૂજ્યશ્રીના હાથે પ્રસાદ લઈ કૃત્ય કૃત્ય થતા વાનર તીર્થાટન એટલે જાતકષ્ટ. જાતકષ્ટમાં રહેલા કાવ્ય તત્વનો સાક્ષાત્કાર કોઈ પણ સમજીને ઉઠાવેલા કષ્ટ ના માધ્યમથી તપશ્ચર્યા થઈ શકે છે. આ ગિરનાર નું એક વિશેષ મહાત્મ્ય એ છે કે દત્ત ઉપાસકો માટે ગિરનાર એક આકર્ષણ નું કેન્દ્ર બન્યું છે. શરણે આવેલા ભક્તજનોના અજ્ઞાન રૂપ અંધકાર ને દૂર કરવા ઘર ઘર અલગ જગાવતા ભગવાન દત્ત દિગંબર આખા આર્યવર્ત નું પરિભ્રમણ કરે છે. પણ જ્યાં ત્યાં ભક્તો ઐહિક માંગણી કરતા અર્થાર્થીઓ એમની પાછળ પડે છે, એમનો બૂટો છોડતા નથી, ત્યારે ભગવાન દત્તવદૂત વિશ્રાંતિ લેવા માટે ગિરનાર ઉપર ઊંચી આવે છે. ગીરી રૈવત પર વિશ્રાંતિ વરુ, અનસૂયામાં ના ઠરવા દે લોક મને ઘરમાં જો. અને ગિરનાર એટલે ભગવાન દત્તવદૂત નું વિશ્રાંતિ સ્થાન. આ વિશ્રાંતિ સ્થાન ઉપર પણ, આવા ઉત્તુંગ શિખર ઉપર પણ નિરંજન નામનો એક સાધક સાતરૂપી અરણ્યોમાં અટવાયેલો હોવા છતાંય તીર્થાટન અને દેહદમનાદીનું ઉગ્ર સાધન કરતો કરતો એ ગિરનાર પર આવ્યો. ફરે ભૂત સમ ભાવરો આવ્યો ગીર ગિરનાર, દત્ત દિગંબર જ્યાં વસે થયા કડા કાચાર. ગિરનાર પર આવ્યો ત્યારે ભગવાન દત્તવદૂતે વિશ્રાંતિને વેગળે મૂકી વિના વિલંબે અલગ સ્વરૂપે નિરંજનને દર્શન આપ્યા, લીલામૃતનું પાન કરાવ્યું અને એને કૃતાર્થ કર્યો. ગિરનાર ઉપર અલગ અને નિરંજનના માધ્યમથી આપણને ગુરુ લીલામૃત મળ્યું. એ ગિરનારની યાત્રા અવધૂતજીના માધ્યમથી ભક્તો કરી રહ્યા છે. અંબાજી ટૂંક અંબાજીના દર્શન કરી અવધૂતજી આગળ વધ્યા અને ગોરખ ટેકરી આવી. અહીંયા ગોરખના ગર્વનું નિવારણ ભગવાન દત્તાત્રેય કર્યું. ગોરખનાથ નવ મહાત્માના એક એવા મહાન સિદ્ધ પુરુષ કે પોતાની ખાલી જોડી હવામાં મૂકી દે અને એ જોડી ફરતી ફરતી ભિક્ષાથી ભરાઈને આવે. ગોરખનાથ ને ગર્વ થયો અને ભગવાન દત્તાત્રેય એમની જોડી અટકાવી એનો ગર્વ ઉતાર્યો.
અવધૂતજીએ ભજનમાં લખ્યું કે ગોરખ ગર્વ નિવારી ગીરી પર અક્ષય પદ નીચે સ્થાપ્યા છે. અહીં અવધૂતજીએ ભગવાન દત્તાત્રેય નું એક સ્તોત્ર રચ્યું, જેમાં ભગવાન દત્તાત્રેય ના 52 વિશેષણો સ્વાભાવિક રીતે જ વણાઈ ગયા છે, જાણે બીજી દત્ત ભાવની જ. એ ગિરનાર સ્તોત્ર એ બાપજીએ લખ્યું એ કેવું, ગિરનાર ગિરૌ રમ્યે પાદુકા રૂપિણમ વિભુમ દત્તાત્રેયમહં વંદે ભક્તિ મુક્તિ પ્રદાયકમ. અને એ ગોરક્ષનાથ ના ગર્વ નું નિવારણ કર્યું એ વાત પણ આ સ્તોત્ર માં વણી લીધી. ગોરક્ષ ગર્વ હંતારમ નવનાથ પરિષ્કૃતમ યોગિ ધ્યેયમ યોગ ગમ્યમ યોગૈશ્વર્યમ વિભૂષિતમ. આ ગિરનાર નું સ્તોત્ર અવધૂતજી લખી રહ્યા છે. કમર બાંધી હવે આગળ જવાનું છે. અંબાજી ટૂંક થી આગળ ભગવાન દત્તાત્રેય ની પાદુકા ના સ્થાન ઉપર કાલજી જઈ રહ્યા છે. દસ હજાર પગથિયા અડધા ઉપરાંત ની વજલ કપાઈ ગઈ. હવે નીચે ઉતરવાનું છે અને પછી ઊંચે ભગવાન દત્તાત્રેય ની પાદુકા ની ટૂંક ના દર્શન થાય છે. સિદ્ધરાજ સાથેના યુદ્ધમાં રાખેંગાર મરાયો, ગિરનાર ખળભળી ઉઠો, પથ્થરો પડવા માંડ્યા. સતી રાણક દેવીએ ગિરનાર ને પડકાર કર્યો અને ગિરનાર ના પથ્થરો પડતા અટકી ગયા. રાણક દેવી બોલી, માં પણ મારા આધાર તારા ચાર ચોસલા કોણ ચઢાવશે, ગયા ચઢાવણ હાર ઠંડાપો રાણક દેવી. સતીના વચન ની અમર ગાથા ગાતો આ ગિરનાર આજે પણ અડોલ અણનમ ઉભો છે. કમંડલુ કુંડ, અહિયાં યાત્રીઓ થોડી વિશ્રાંતિ કરે છે, અહિયાં યાત્રીઓને ભોજન પણ આપવામાં આવે છે. આ ઊંચો ગઢ ગિરનાર ને વાદળ થી વાતું કરે છે. સંતો ને અવધૂતજી વસ્ત્ર પ્રદાન કરે છે. કરે નિજ દાન જો સોઈ દિગંબર હો તો એસા હો. કમંડલુ કુંડ દર્શન કરી અવધૂતજી નીચે ઉતરી રહ્યા છે. Thank you.
ત્યાંથી અવધૂતજી ગીર ના જંગલો માં વિહાર કરવા નીકળ્યા છે. ગીર ના જંગલો માં સિંહ હોય, વન વિભાગ ના ત્યાંના અધિકારી કહેવા લાગ્યા કે બાપજી હમણાં તો સિંહ નહીં મળે, એટલે આ ફિલ્મ લેનારા છબીકાર નિરાશ થઈ ગયા. એમને તો હાલતા ચાલતા સિંહ ને કચકડામાં મળી દેવો હતો, એટલે એ આગળ વધ્યા. ઠેર ઠેર કેમેરા ફેરવ્યો પણ ક્યાંય સિંહ દેખાયો નહીં. અવધૂતજીએ કહ્યું, ચિંતા ના કરીશ, હમણાં સિંહ ને બોલાવું છું. અને થોડી જ વારમાં એ છબીકાર ની દ્રષ્ટિ સામે એ વનરાજ આવીને ઉભો રહ્યો અને અવધૂતજી ની હુંફે એ છબીકારે વનરાજ ને કચકડામાં મળી લીધો. બેઠેલો વનરાજ આપણે જોઈ રહ્યા છીએ. જેને જરાય ડર રાખ્યા સિવાય પોતાનો કેમેરા ચલાવી રાખ્યો, પણ એને તો હૂંફ હતી એ અભય પ્રદાતા અવધૂતની, પછી એને ડર શેનો? અને અવધૂતજી કહેતા, જે આપણા માણસ છે તેને ડર શેનો? અવધૂત રે રંગ અવધૂત નારેશ્વરનો.